હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું સિંધી દાલ પકવાન, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે અને તમે એઝ અ બ્રેકફાસ્ટ પણ સર્વ કરી શકો છો. તો સૌથી પહેલાં આપણી માટે પકવાન બનાવશું, તો એની સામગ્રી જોઈ લઈએ. તો પકવાન બનાવવા માટે મેં અહીંયા લીધું છે 1 કપ જેટલો મેદો અને 1 કપ જેટલો ઘઉંનો લોટ, સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી અજમો અને 4 મોટી ચમચી જેટલું તેલ. તો સૌથી પહેલાં આપણે આ વાસણમાં ઘઉંનો લોટ નાખી દઈશું, મેદો પણ નાખી દઈશું, અડધી ચમચી અજમો, અડધી ચમચી મીઠું અને 4 મોટી ચમચી જેટલું તેલ નાખી દઈશું. મેં અહીંયા બંને લોટને મિક્સ કરીને લીધા છે. તમે જો ચાહો તો ઘઉંનો લોટ કે એકલો મેદો પણ લઈ શકો છો. તો હવે જરૂર મુજબનું પાણી નાખીને આપણે લોટ બાંધી લેશું. આપણે મીડિયમ સોફ્ટ લોટ બાંધવાનો છે. લોટ વધારે સોફ્ટ કે વધારે કડક ના હોવો જોઈએ, મીડિયમ લોટ બાંધવાનો છે. તો જરૂર મુજબ આપણે પાણી નાખતા જશું. તો આ લોટ મેં બાંધી લીધો છે, મીડિયમ સોફ્ટ લોટ બાંધ્યો છે અને 1 કપ પાણીમાંથી આપણું 1/4 કપ જેટલું પાણી બચી ગયું છે. તો હવે આપણે આ લોટને ઢાંકીને 10 થી 15 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધી આપણે દાળની તૈયારી કરી લઈશું. તો દાળ બનાવવા માટે મેં અહીંયા લીધી છે અડધો કપ જેટલી ચણાની દાળ, જેને મેં 5 થી 6 કલાક પહેલાં પાણીમાં પલાળી દીધી હતી. 1 મોટી ચમચી જેટલું તેલ લીધું છે, અડધી ચમચી જીરું, અડધી ચમચી હિંગ, ધાણા જીરું પાવડર 1 ચમચી જેટલું, આદુ લસણ અને મરચાંની પેસ્ટ ચોપ કરેલા, જેમાં અડધો ઇંચનો આદુનો ટુકડો, 2 કળી લસણની અને 1 લીલું મરચું છે, ઝીણા સમારેલા કાંદા 2 ચમચી જેટલા, ઝીણા સમારેલા ટામેટાં 2 ચમચી, લાલ મરચું પાવડર 1 ચમચી, લીલા ધાણા ઝીણા સમારેલા અને સ્વાદ મુજબ મીઠું. તો સૌથી પહેલાં આપણે આ ચણા દાળને કુકરમાં નાખી દઈશું. આપણે આને બાફી લેવાની છે. તો આમાં અડધી ચમચી જેટલું મીઠું નાખી દઈશું, 1/4 ટીસ્પૂન જેટલી હળદર નાખી દઈશું. હવે આમાં 1 કપ જેટલું પાણી નાખશું. તો પાણી થોડુંક ઓછું છે, 1/4 કપ જેટલું બીજું પાણી નાખી દઈશું. તો હવે આપણે આને મીડિયમ ફ્લેમ પર ઢાંકીને 3 સીટી લગાવીને બોઇલ કરી લેશું. તો આપણી દાળ બોઇલ થઈ ગઈ છે. જો આ રીતના દાણો તૂટવો જોઈએ, વધારે મેશ થઈ જાય એવી નથી બાફવાની. તો હવે આ પેનમાં આપણે 1 મોટી ચમચી જેટલું તેલ નાખશું. જેવું તેલ ગરમ થાય એમાં જીરું નાખી દઈશું. જીરું સહેજ તતડે એટલે આમાં હિંગ નાખશું. ચોપ કરેલું આદુ લસણ અને મરચું પણ નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી લેશું. ઝીણા સમારેલા કાંદા નાખી દઈશું. તો સારી રીતે મિક્સ કરીને આ કાંદાને આપણે 1 મિનિટ માટે સાંતળી લેશું. તો કાંદા સતળાઈ ગયા છે. હવે એમાં બારીક સમારેલા ટામેટાં નાખી દઈશું. સ્વાદ મુજબ મીઠું નાખી દઈશું. યાદ રહે કે આપણે દાળ બોઇલ કરતી વખતે પણ મીઠું નાખ્યું હતું. લાલ મરચું નાખી દઈશું, ધાણા જીરું પાવડર અને સારી રીતે મિક્સ કરીને આપણે આ બધા જ મસાલાને 1 મિનિટ સુધી સાંતળી લેશું. તો 1 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આમાં જે બાફેલી ચણાની દાળ હતી એ નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી લેશું. તો હવે આપણે આ દાળને ઢાંકણ ઢાંકીને 2 થી 3 મિનિટ માટે કૂક કરી લેશું. તો 3 મિનિટ થઈ ગઈ છે. આપણી દાળ પણ સારી રીતે કૂક થઈ ગઈ છે. તો હવે આપણે આને પાઉંભાજી મેસરથી થોડીક મેશ કરી લેશું. વધારે મેશ નથી કરવાની. તો આ દાળને મેં થોડી ઘણી મેશ કરી લીધી છે.
તો હવે આપણે આ દાળને થોડીક ગાઢી થવા દેશું. તો એને 1-2 મિનિટ માટે આપણે હજી કૂક કરીશું. તો આપણી દાળ ઠીક થઈ ગઈ છે. હવે એમાં થોડાક લીલા ધાણા નાખશું અને ગેસની ફ્લેમ ઓફ કરીને આપણે આ દાળને એક બાઉલમાં કાઢી લેશું. તો 15 મિનિટ પણ થઈ ગઈ છે. આપણો લોટ પણ સારી રીતે સેટ થઈ ગયો છે. હવે એમાંથી લુઆ તોડી લેશું. લુઆ થોડાક મોટા જ તોડવાના છે. તો આ રીતે બધા જ લુઆ તોડી લેશું. તો આ બધા જ લુઆ મેં તૈયાર કરી લીધા છે. હવે આપણે એમાંથી પકવાન વણી લેશું. તો આ રીતની મોટી ગોળ પૂરી વણી લેશું આપણે. આ પકવાન આપણે વધારે પતલું કે વધારે જાડું નથી વણવાનું, મીડિયમ જ વણવાનું છે. તો આ પકવાન મેં વણી લીધું છે. આ રીતનું એક ડબ્બાનું ઢાંકણ લઈ લીધું છે. એનાથી આપણે એને કાપી લેશું ગોળ, જેથી બધા જ પકવાન આપણા એક જ સાઇઝના દેખાય. તો હવે એક કાંટા ચમચીથી આપણે એમાં કાણા પાડી લેશું. આ રીતે પ્રિક કરી લેશું, જેથી આપણા પકવાન જે છે એ તેલમાં ફૂલી ના જાય અને સારી રીતે ક્રિસ્પી પણ થઈ જાય. તો આને એક ડીશમાં કાઢી લેશું અને બધા જ પકવાન સેમ વેથી આપણે રેડી કરી લેશું. તો આ બધા જ પકવાન મેં રેડી કરી લીધા છે અને જુઓ આ વધારે જાડા કે વધારે પતલા નથી. તો હવે આપણે આને ફ્રાય કરી લેશું. તો આ તેલમાં એક પછી એક આપણે પકવાન નાખી દેશું. તો હવે આ પકવાનને આપણે ધીમા તાપે ફ્રાય કરી લેશું. ધીમા તાપે એને ગોલ્ડન બ્રાઉન કરવાના છે. વચ્ચે વચ્ચે એને ફેરવતા પણ જવાનું છે. તો આ પકવાન આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. મેં આને ધીમી આંચ પર ક્રિસ્પી કરી લીધા છે. તો હવે આને એક પ્લેટમાં ટિશ્યુ પેપર પર કાઢી લેશું. તો હવે આપણે દાળ પકવાન બનાવશું. તો એ માટે આ 2 પકવાનને હું આ રીતે ડીશમાં ગોઠવી દઉં છું. તો હવે આ પકવાન ઉપર થોડોક ચાટ મસાલો ભભરાવશું. આ ઓપ્શનલ છે, તમને પસંદ હોય તો, નહીંતર તમે સ્કીપ કરી શકો છો. તો હવે ચાટ મસાલો ભભરાવ્યા પછી આપણે જે બનાવેલી દાળ હતી એ એના પર થોડી થોડી સ્પ્રેડ કરી દેશું. તો આ રીતે દાળ સ્પ્રેડ કરી લેવાની છે. તો મેં દાળ સ્પ્રેડ કરી લીધી છે. હવે એના પર આપણે થોડીક ખજૂર આમલીની ચટણી નાખશું. ચટણીઓ નાખવાથી દાળ પકવાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. થોડીક ગાર્લિક ચટણી નાખશું. થોડીક ગ્રીન ચટણી નાખશું. આ ત્રણેય ચટણીઓની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. ઓલરેડી મારી ચેનલ પર એનો વિડીયો અપલોડ છે, તમે ચાહો તો જોઈ શકો છો. તો બારીક સમારેલા કાંદા નાખશું. બારીક સમારેલા ટામેટાં નાખશું. તો હવે આપણે એના પર થોડીક ઝીણી સેવ ભભરાવશું ગાર્નિશ માટે. એનાથી એ લુકમાં ખૂબ જ સરસ લાગે છે. સેવ ઓપ્શનલ છે, તમે ચાહો તો સ્કીપ કરી શકો છો. તો હવે આપણે એના ઉપર લીલા ધાણા ભભરાવશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણા દાલ પકવાન. આ પકવાનને તમે બનાવીને એરટાઇટ જારમાં સ્ટોર પણ કરી શકો છો, જેથી જ્યારે પણ તમારું મન કરે તો તમે દાળ બનાવીને એને ખાઈ શકો છો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.